राजकोट ઉપલેટા તાલુકા અને શહેરના વિસ્તારના લોકોના આરોગ્ય સુખાકારી માટે તેમજ આરોગ્ય વિષયક જાગૃતિ ફેલાઈ અને આયુર્વેદિક હોમિયોપેથિક સારવાર પદ્ધતિથી લોકો અવગત થાય તે માટે દરેક લોકોમાં જનજાગૃતિ માટે અને બીમાર લોકો માટે વિનામૂલ્ય આયુર્વેદિક અને હોમિયોપેથી સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું। આ કેમ્પમાં વિનામૂલ્ય નિદાન કરીને એક અઠવાડિયાની આયુર્વેદિક અને હોમિયોપેથિક દવાઓ વિનામૂલ્યે આપવામાં આવી હતી। તેમજ કેમ્પમાં આવતા તમામ દર્દીઓને વિવિધ આરોગ્ય વિષયક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવી હતી, જેમાં ખાસ રોગની સારવાર, જૂના હઠીલા દર્દો, સાંધાના વા, એલર્જી, શ્વાસના રોગ, ડાયાબિટીસ, બીપી, ચામડીના રોગ, મરડો, પેટના રોગ, સ્ત્રી રોગ, બાળકોના રોગ, માનસિક રોગ અને જીવનશૈલીના રોગોનું તટસ્થ નિદાન કરી સારવાર કરવામાં આવી હતી। આ સર્વ નિદાન કેમ્પમાં ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ મયુરભાઈ સુવા, જેસીઆઈ પ્રેસિડેન્ટ અસ્મિતા મુરાણી, ગિરીશભાઈ સિંસાંગિયા તેમજ ઉપલેટા શહેરના તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા। નમસ્કાર, હું ગિરીશભાઈ સિંસાંગિયા, સંગઠન મંત્રી ભારત વિકાસ પરિષદ ઉપલેટા શાખા। આજરોજ સરકારી આયુર્વેદિક ડિપાર્ટમેન્ટ ખાખેજાળિયા અને ભારત વિકાસ પરિષદ ઉપલેટા શાખા આયોજિત મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે। આ મેડિકલ કેમ્પની અંદરમાં આયુર્વેદિક તેમજ હોમિયોપેથીના ઘણા જ નામાંકિત ડૉક્ટરો સેવા પ્રદાન કરી છે। આજરોજ શનિવાર તારીખ 13/11/2021 સર ભગવતસિંહજી કન્યા શાળામાં ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ શ્રી મયુરભાઈ સુવા તેમજ જેસીઆઈ પ્રેસિડેન્ટ અસ્મિતા મુરાણીના શુભ હાથે દીપ પ્રાગટ્ય કરીને આજનો કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો છે। ઉપલેટા વિસ્તારના લોકોનું આરોગ્ય સ્વચ્છ અને સારું રહે આઝાદીના 75 વર્ષ અંતર્ગત અમૃત મહોત્સવ ઉજવવાના ભાગરૂપે સરકારી આયુર્વેદિક ડિપાર્ટમેન્ટ ખાખેજાળી અને ભારત વિકાસ પરિષદની આ યોજના છે અને જાજામાં જાજા લોકોને લાભ મળે આવા શુભ હેતુથી ભારત વિકાસ પરિષદ સેવાના કાર્યક્રમ કરે છે। ઉપલેટા વિસ્તારના ઘણા જ લોકો અત્યારે દર્દીઓનો લાભ લઈ રહ્યા છે। અસ્તુ, ભારત માતા કી જય। વિપુલ ધામેચા, દિવ્યાંગ ન્યૂઝ, ઉપલેટા, રાજકોટ।